તો બાળ મિત્રો, આપણે પ્રયોગ કરતા પહેલા એક શ્લોક ગાઈ લઈએ, તમારે પણ મારી સાથે ગાવવાનો છે, બરાબર? ચાલો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા. તો બાળમિત્રો, આપણે ઘરે પણ હંમેશા કોઈ પણ કાર્યની શરૂઆત કરી એ પહેલાં કોનું નામ લઈએ છીએ? ગણપતિ દાદાનું, બરાબર ને? તો એ જ રીતે આજે પણ આપણે પણ પ્રયોગ કરતા પહેલાં આપણે પણ એક ગણપતિનો શ્લોક ગાઈ લીધો, બરાબર ને? તો હવે આપણે શું કરીશું? પ્રયોગ, બરાબર? હેલો એવરીવન, હાઉ આર યુ ઓલ? બધા મજામાં છો ને? તો આજે આપણે પ્રયોગ કરવાનો છે. તમે આની આગળ બધા પ્રયોગો કર્યા જ હશે, બરાબર? તો આજે આપણે નવો પ્રયોગ કરીશું. તો આપણા પ્રયોગનું નામ શું છે? અહીંયા મેં લખ્યું જ છે, ઓક્સિજનની હાજરીમાં આગ લાગવું. શું છે આપણા પ્રયોગનું નામ? ઓક્સિજનની હાજરીમાં આગ લાગવું. તો મિત્રો, આપણને બધાને જ ખબર છે કે આપણે જ્યારે શ્વાસ લઈએ છીએ તો એમાં આપણે કયો વાયુ લઈએ છીએ? ઓક્સિજન વાયુ. અને જ્યારે આપણે શ્વાસને બહાર કાઢીએ છીએ ત્યારે કયો વાયુ બહાર કાઢીએ છીએ? આપણે બધા કાર્બન ડાયોક્સાઇડ, તમને બધાને ખબર જ છે, બરાબર? અને એટલે જ તો આપણે પણ એમ પણ કહીએ છીએ કે વૃક્ષો આપણે આપણી આજુબાજુ વાવવા જોઈએ. શા માટે વાવવા જોઈએ? કારણ કે વૃક્ષો આપણને કયો વાયુ આપે છે? ઓક્સિજન વાયુ આપે છે, બરાબર? આપણે જે રીતે શ્વાસમાં ઓક્સિજન વાયુ લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ શું કરે છે? આપણે બહાર કાઢીએ છીએ. તો જ્યારે વૃક્ષો શું કરે છે? આનાથી ઉલટું કરે છે. એ લોકો શું કરે છે? વૃક્ષો, એ લોકો જ્યારે શ્વાસ લે છે ત્યારે શું કરે છે? લોકો ઓક્સિજન વાયુ બહાર કાઢે છે અને વાયુ કયો લે છે? કાર્બન ડાયોક્સાઇડ વાયુ લે છે. એટલે જ તો આપણે એવું કહીએ છીએ કે આપણે વૃક્ષોને વધારે વાવવા જોઈએ, બરાબર? તો એવો જ આપણે એક ઓક્સિજન વાયુનો પ્રયોગ કરવાનો છે. તો એના માટેના સાધનો કયા કયા છે જુઓ. પહેલું છે મીણબત્તી, બીજું છે રકાબી, ત્રીજું છે કાચનો ગ્લાસ અને ચોથું છે માચીસ. તો આટલા સાધનોની આપણને આ પ્રયોગમાં જરૂર પડશે. તો બાળમિત્રો, હવે આપણે પ્રયોગ કરીએ. તો બાળમિત્રો, દેખાય છે તમને અહીંયા આપણે જે સાધનો ઉપર લખ્યા હતા એ પ્રમાણે આ છે એક રકાબી, પછી શું છે? આ એક મીણબત્તી અને આ છે કાચનો ગ્લાસ. તો હવે આપણે સૌ પ્રથમ શું કરવાનું છે? પ્રયોગ કરવા માટે એક રકાબી લેવાની છે, એમાં મીણબત્તીને સળગાવીને મૂકવાની છે, બરાબર? તો પહેલા હું મીણબત્તી સળગાવી દઉં. કાચનો ગ્લાસ ઊંડો ઢાંકી દઈશ. શું કરીશ? કાચનો ગ્લાસ ઊંડો ઢાંકી દઈશ. તો હવે તમારે જોવાનું છે કે શું થશે, પછી બોલવાનું છે કે શું થાય છે. તો જોયું બાળમિત્રો શું થયું? આપણે કાચનો ગ્લાસ ઢાંકી દીધો એટલે શું થઈ ગયું? મીણબત્તી આપોઆપ જ હોલવાઈ ગઈ. તો શા માટે હોલવાઈ ગઈ ખબર પડી તમને? કે જ્યારે હવામાં શું હોય છે? ઓક્સિજન વાયુ હોય છે ત્યાં સુધી મીણબત્તી શું થાય છે? સળગે છે. પછી જ્યારે આપણે એના ઉપર કાચનો ગ્લાસ ઢાંકી દઈએ છીએ એટલે એને ઓક્સિજન મળવાનું શું થઈ જાય છે? બંધ થઈ જાય છે. એટલે મીણબત્તી શું થઈ જાય છે? હોલવાઈ જાય છે. એટલે આપણે જોયું હતું ને ઉપર કે ઓક્સિજનની હાજરીમાં આગ લાગવું, એટલે કે જ્યાં સુધી ઓક્સિજન વાયુ મળે છે ત્યાં સુધી આગ લાગી શકે. તો આપણને ખબર છે કે આપણે હવામાં પણ મોટા ભાગે કયો વાયુ હોય છે?
ઓક્સિજન વાયુ એટલે તો આપણે હવામાં ઓક્સિજન વાયુ લઈએ છીએ શ્વાસમાં હવામાંથી, બરાબર? તો સમજ પડી ગઈ મિત્રો પ્રયોગમાં? તો તમારે પણ આ રીતે તમારા ઘરે આટલી વસ્તુઓ લેવાની છે અને આ રીતે પ્રયોગ કરવાનો છે.